हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारुं स्वागत छे। आजे आपणे बनावीशुं एकदम ट्रेडिशनल रीते परफेक्ट माप साथे कंदोईनी दुकाने मळे तेवो नरम अने दाणेदार मोहनथाळ। मोहननो वालो थाळ एटले मोहनथाळ। मोहन एटले श्री कृष्ण, थाळ एटले प्रसाद, तेथी ज आनुं नाम मोहनथाळ पड्युं छे। जो તમે પહેલી વાર બનાવતા હશો ને તો પણ તમારો મોહનથાળ પરફેક્ટ બનશે। તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો। તો ચલો સુપર ટેસ્ટી હેલ્ધી રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા એકદમ નરમ અને દાણેદાર મોહનથાળ બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ ચણાનો લોટ લીધો છે। જે આપણે ભજીયા પુડલા બનાવીએ છીએ તે જ લીધો છે, કરકરો પણ નથી, તો પણ આપણો મોહનથાળ કરકરો તૈયાર થશે। સાથે 350 ગ્રામ ખાંડ લીધી છે। તમે ખાંડ તમારા ગળાશના ટેસ્ટ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો। 400 ગ્રામ જેટલું દેશી ઘી લીધું છે। સાથે 250 ml દૂધ લીધું છે। બદામ પિસ્તાની કતરણ અને ઇલાયચી પાવડર। ટ્રેડિશનલ રેસીપી બધી જ ઓછી સામગ્રીમાંથી બનીને તૈયાર થાય છે, છતાં પણ એકદમ ટેસ્ટી અને હેલ્ધી બની છે। હવે ચણાના લોટમાં ધાબો દેવા માટે એક વાસણમાં 3 ટેબલ સ્પૂન ઘી લઈશું। તેમાં 3 ટેબલ સ્પૂન દૂધ ઉમેરીને દૂધ અને ઘીને હુંફાળું ગરમ કરી લઈએ। ઘી થીજેલું નથી લેવાનું, આવું હુંફાળું આંગળી ડૂબે તેવું ગરમ હોવું જરૂરી છે। જનરલી તમે મોહનથાળ બનાવો ત્યારે ઘણા લોકો મોટી ભૂલ કરે છે, એક તો ધાબો દેવામાં અને બીજી ચાસણી લેવામાં। તો આજે તમને નાનામાં નાની રીતથી તમને સરળ રીતના બનાવતા શીખવાડીશ, એટલે તમે પહેલી વખત બનાવશો ને તો પણ પરફેક્ટ બનશે। હવે તૈયાર થયેલા મિશ્રણને ચમચી વડે થોડું થોડું ઉમેરતા જઈએ। બધું મિશ્રણ એક જગ્યાએ કે એક હારે ના ઉમેરવું, નહીતર ધાબો સારો નહીં દેવાય। ઘી અને દૂધના મિશ્રણને લોટમાં સારી રીતના મિક્સ કરી લઈએ। બસ આ રીતના થોડું થોડું ઉમેરતા જવાનું અને મિક્સ કરતા જવાનું। લોટ બિલકુલ કોરો ના રહે તે રીતે મિક્સ કરી લેવાનું। હજી મારે ધાબો દેવામાં 1 ટેબલ સ્પૂન દૂધ અને 1 ટેબલ સ્પૂન ઘીની જરૂર પડી છે, તો વધારે ઉમેરું છું। ટોટલ 4 ટેબલ સ્પૂન ઘી અને 4 ટેબલ સ્પૂન દૂધનો ઉપયોગ કર્યો છે ધાબો દેવામાં। હવે બંને હાથની હથેળીમાં થોડો લોટ લઈને આ રીતે હળવા હાથે ઘસીશું, જેથી કરીને ઘી અને દૂધ તેમાં સારી રીતના મિક્સ થઈ જાય। આ રીતે મોહનથાળ બનાવીને તમે શ્રી પ્રભુને ઉત્સવ પર અંચકડીમાં ભોગ ધરી શકો છો અને રક્ષાબંધન, દિવાળી કે બીજા કોઈ પણ તહેવારમાં તમે તેને બનાવી શકો છો। ઘી અને દૂધનો ધાબો સરસ રીતના દેવાઈ ગયો છે। ટ્રેડિશનલ રીતે મોહનથાળ બનાવવા માટે આ રીતના ધાબો દઈને તેને ચારણાથી ચાળવામાં આવે છે, પણ આજે આપણે એક નવી અને ઈઝી પ્રોસેસ કરીશું। તો તેના માટે ધાબો દીધેલા લોટને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈએ। હવે તેને પલ્સ મોડ પર 2 થી 3 સેકન્ડ માટે અને 2 થી 3 વખત પીસી લઈશું। એક વખત 3 સેકન્ડ માટે પીસી લેવું, પછી ઢાંકણ ખોલી ચમચી વડે મિક્સ કરવું। ફરીથી 3 સેકન્ડ માટે પીસી લેવું, તેમ ટોટલ 3 વખત 3-3 સેકન્ડ પીસી લેવાનું। ટોટલ 8 થી 9 સેકન્ડ પલ્સ મોડ પર કર્યા બાદ તમે જોઈ શકો છો લોટનું ટેક્સચર કેટલું દાણેદાર બન્યું છે ને બેસ્ટ આઈડિયા। તમારી પાસે ટાઈમ ના હોય તો આ આઈડિયા જોરદાર છે, તેને ચાળવાની બિલકુલ જરૂર નથી।
હવે તેને ઘીમાં શેકી લઈએ. તો એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું, તેમાં ઘીને ગરમ થવા મૂકીશું. ઘી હલકું ગરમ થાય એટલે તેમાં ધાબો દીધેલા લોટને એડ કરીશું અને ગેસની ફ્લેમ લો રાખીને લોટને ઘીમાં સારી રીતના મિક્સ કરીને શેકી લઈએ. આપણે બધી જ પ્રોસેસ લો ફ્લેમ ઉપર કરવાના છીએ. તો જ આપણો મોહનથાળ સોફ્ટ અને દાણેદાર તૈયાર થશે. એટલે આ રીતના સતત હલાવતા રહીશું અને ડાર્ક બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકીશું. આમાં આપણે એક સિક્રેટ સામગ્રી ઉમેરીશું, એટલે બિલકુલ માવો ઉમેર્યા વગર માવાની ફ્લેવરવાળો મોહનથાળ બનાવીશું. તમે જોઈ શકો છો ધીરે ધીરે લોટ શેકાવા લાગ્યો છે અને લોટ ફૂલીને હલકો થવા લાગ્યો છે, પણ હજી આપણે તેને શેકીશું. જેમ જેમ શેકાશે તેમ તેનો કલર ચેન્જ થતો જશે. આપણે આમાં કોઈ જ ફૂડ કલર ઉમેરવાના નથી, તો પણ એકદમ સરસ કલર આવશે. 5-6 મિનિટ શેક્યા બાદ બસ આવો કલર આવે એટલે આપણે 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરીશું. દૂધ ઉમેરીને આપણે તેને સતત હલાવતા રહીશું, નહીતર કઢાઈમાં નીચે ચીપકશે. તમે જોઈ શકો છો લોટ સારી રીતના ફૂલી ગયો છે. દૂધ ઉમેરવાથી બહુ સરસ ટેક્સચર આવશે અને કલર પણ સુંદર આવશે. આ રીતના હલાવીશું એટલે આપણે દૂધ ઉમેર્યું છે તેનો માવો થઈ જશે. ફરી 2 ટેબલ સ્પૂન જેટલું દૂધ ઉમેરીશું. તો તમે જોઈ શકો છો ફરી લોટ ફૂલવા લાગ્યો છે, કલર પણ હલકો બ્રાઉન થવા લાગ્યો છે. ફરી દૂધ પાકીને માવો થઈ ગયો છે, તો ફરી ત્રીજી વખત બધું જ દૂધ ઉમેરી દઈશું અને હલાવીશું. આપણે ટોટલ 250 ml દૂધ લીધું હતું, તેમાંથી 4 ટેબલ સ્પૂન ધાબો દેવામાં ઉમેર્યું હતું. બાકીનું દૂધ આપણે લોટ શેકવામાં ઉમેર્યું છે. જે એક હારે દૂધ નથી ઉમેરવાનું, આ રીતના થોડું થોડું ઉમેરવાનું. જેમ દૂધ પાકીને માવો થાય ફરી દૂધ ઉમેરવાનું. બસ એમ 3 વાર ઉમેરવાનું. આ એકદમ ટ્રેડિશનલ રીત છે મોહનથાળ બનાવવાની. હવે આપણે દૂધ ઉમેર્યું હતું તે બધું જ પાકીને માવો થઈ ગયો છે. જો તમે લોટ શેકાઈ જાય પછી લોટમાં દૂધ ઉમેરશો તો મોહનથાળમાં 4-5 દિવસમાં ફૂગ થઈ જશે, કારણ કે તે દૂધ પાકીને માવો ના થાય એટલે. પણ આ રીતના તમે લોટ શેકાયા પહેલા થોડું થોડું ઉમેરશો એટલે તે દૂધ પાકીને માવો થઈ જશે અને તમારો મોહનથાળ 10 થી 15 દિવસ સુધી ફ્રીજની બહાર રાખશો તો પણ ખરાબ નહીં થાય. હવે આપણા લોટનો બ્રાઉન કલર થઈ ગયો છે. દૂધ ઉમેર્યું છે તે સિક્રેટ સામગ્રી હતી. દૂધ ઉમેરવાથી માવા વગર પણ તેનો કલર ચેન્જ થઈ જશે અને એકદમ સરસ દાણેદાર તૈયાર થશે. અને લોટ શેકાવાથી સુગંધ પણ જોરદાર આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ગેસની ફ્લેમ બંધ કરીને નીચે ઉતારીને પછી તેને આ રીતના ક્યારેક ક્યારેક હલાવતા રહેવાનું. મોહનથાળને ફ્લેવરફુલ બનાવવા માટે થોડો ઇલાયચી પાવડર ઉમેરીશું અને તેને ઠંડો થવા દઈએ. લોટને ઠંડો કરવો ખૂબ જ જરૂરી છે. ઠંડો થાય છે ત્યાં આપણે ચાસણી બનાવી લઈએ. તો તેના માટે કઢાઈમાં ખાંડ લઈશું. ખાંડને કઢાઈમાં લેવલમાં કરી લઈએ. પછી ખાંડ છે તેટલા જ લેવલમાં પાણી ઉમેરીશું. ખાંડ પાણીમાં ડૂબે તેટલું જ પાણી લેવાનું. ખાંડને પાણીમાં સારી રીતના મિક્સ કરી લઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સતત હલાવતા રહીશું. ચાસણીને 4 થી 5 મિનિટ પકાવીશું. 10-12 તાતણા કેસરના ઉમેરીશું. કેસર ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, ના ઉમેરવું હોય તો સ્કીપ કરી દેવાનું. 4 મિનિટ થઈ ગઈ છે તો ચાસણીને ચેક કરી લઈએ. ગેસની ફ્લેમ લો કરી દઈએ. તો તમે જોઈ શકો છો આ રીતના લાંબો તાર થાય છે. તો ચાસણી મોહનથાળ માટે પરફેક્ટ છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ.
હવે આ ગરમ ગરમ ચાસણીને શેકેલા લોટમાં નથી ઉમેરવાની. તેને 4 થી 5 મિનિટ થોડી ઠંડી કરવાની. શેકેલો લોટ પણ થોડો ઠંડો થઈ ગયો છે. ચાસણીને 5 મિનિટ પછી શેકેલા લોટમાં ઉમેરીને મિક્સ કરી લઈએ. આ પ્રોસેસ કરવાથી મોહનથાળ આપણો એકદમ સોફ્ટ બનશે. બસ હવે તેને 3 થી 4 મિનિટ તેને હલાવતા રહીશું. ચાસણી જેમ ઠંડી થશે તેમ આમાં સરસ બાઇડિંગ આવવા લાગશે. મોહનથાળને સેટ કરવા માટે થાળીને ઘીથી ગ્રીસ કરી લઈએ. 3 મિનિટ થઈ ગઈ છે. ચાસણી લોટની અંદર મિક્સ થઈને ઠંડી થવા લાગી છે. એટલે એક સારી થિકનેસ આવવા લાગી છે. લાસ્ટમાં ઝડપથી હલાવીને બિલકુલ ઠંડુ નથી કરવાનું. આપણું મિક્સર 50% ઠંડુ થઈ જાય એટલે ઝડપથી તેને સેટ થવા માટે થાળીમાં ટ્રાન્સફર કરી લઈએ. જો વધારે ઠંડુ થઈ જશે તો લાડુ બનાવવા પડશે. એટલે થોડું ગરમ હોય ત્યાં તેને પ્લેટમાં લઈ લેવાનું. આ રીતના થપથપાવશું એટલે સારી રીતના પથરાઈ જશે. ઉપરથી બદામ પિસ્તાની કતરણથી સજાવીશું. તમારે પિસ્તા મીઠાઈમાં ઉમેરવા હોય તો તેને પહેલા ગરમ પાણીમાં સહેજ ગરમ કરી લેવા. એટલે પિસ્તાનો કલર સરસ આવશે. કતરણને પ્રેસ કરી દઈએ એટલે તેનું કટિંગ કરીશું તો પણ તે અલગ નહીં થાય. હવે તેને 2 કલાક ઠંડો થવા દઈશું. 2 કલાક જેવું થયું છે. મોહનથાળ આપણો સરસ રીતના સેટ થઈ ગયો છે. તો તેને ચપ્પા વડે કટ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂર શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.